સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે બનાવવાના છીએ શિયાળા સ્પેશિયલ એવા અડદિયાની રેસીપી। આ અડદિયા એકદમ ટેસ્ટી અને હેલ્ધી તો બનશે જ, સાથે બજારમાં જેવા કંદોઈ બનાવે છે એવા જ અડદિયા આજે આપણે ઘરે બનાવવાના છીએ। તો આ ટેસ્ટી અડદિયાની રેસીપી જો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, અને સાથે જ બાજુમાં બેલ આઇકનની નિશાની છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી કોઈ પણ નવી રેસીપી આવે તો એનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય। તો વધુ સમય ન લેતા આપણે આ સરસ મજાની અડદિયાની રેસીપીને શરૂ કરીએ। તો અડદિયા બનાવવા માટે સૌથી પહેલાં આપણે અડદની દાળના લોટની જરૂર પડશે। તમે બજારમાંથી જે રેડીમેડ મળે છે એ પણ લાવી શકો છો, અથવા તો તમે દળાવી પણ શકો છો। તો અહીંયા મેં ટોટલ 2.5 કપ જેટલો અડદની દાળનો દળેલો લોટ લીધેલો છે, જે વજનમાં એપ્રોક્સ 250 ગ્રામ જેટલો થાય છે। તો સૌથી પહેલાં આપણે તેને ધાબો આપી દઈશું, અને ધાબો આપવા માટે આપણે 1/4 કપ અહીંયા ઘી લીધેલું છે। આ ઘી રૂમ ટેમ્પરેચર વાળું જ લેવાનું છે, એકદમ ઠંડુ અથવા તો એકદમ ગરમ ઘી નથી લેવાનું। તો આ રીતે વચ્ચે થોડો ખાડો કરી અને ઘીને તેમાં એડ કરી દઈએ, અને ત્યારબાદ અહીંયા રૂમ ટેમ્પરેચર વાળું જ અહીંયા 1/4 કપ જેટલું દૂધ લીધેલું છે। તો એને પણ આપણે ઘીમાં મિક્સ કરી દઈએ, અને હવે આપણે આ ઘી અને દૂધને આ રીતે ધાબો આપી દેવાનો છે લોટને। તો અહીંયા ધાબો આપણો દેવાઈ ગયો છે, આ રીતે એકદમ સરસ લોટમાં મિક્સ થઈ ગયું છે। તો હવે આપણે તેને રેસ્ટ માટે રાખી દઈએ અડધી કલાક જેટલું। એ રેસ્ટ કરે ત્યાં સુધીમાં આપણે બીજી પ્રિપરેશન કરી લઈએ, જેમાં અહીંયા મેં 1 કપ જેટલું અત્યારે ઘી લીધેલું છે, અને આપણે તેમાં હવે ગુંદ તળવાનો છે। તો આ ઘી અત્યારે હું 1 કપ લઉં છું, અને આ જ ઘીમાં આપણે અડદિયાનો લોટને પણ શેકી લઈશું, અને વધારે ઘીની જરૂર પડશે તો એમાં એડ કરી દઈશું। અહીંયા મેં ટોટલ 1/4 કપ જેટલો ગુંદ લીધેલો છે, અને હવે આપણે તેને થોડું ઘી ગરમ થાય એટલે એને તળી લેવાનો છે। ગુંદને તળતા પહેલાં હંમેશા થોડું એને તડકે સૂકવી દેશો તો ગુંદ સરસ મજાનો તળાઈ જશે। તો અહીંયા થોડી જ વારમાં તમે જોશો તો આપણો જે ગુંદ છે એ સારી રીતે તળાઈ ગયો છે। તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ। આપણો જે ગુંદ છે એ બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું, એ થોડી જ વારમાં તરત જ તળાઈ જાય છે। તો આ રીતે સરસ મજાનો ગુંદ તળાઈ ગયો છે। તમે એને હાથમાં લઈ અને આ રીતે એને દબાવશો તો એ આખો જ ભૂકો થઈ જાય, એનો મતલબ કે આપણો જે ગુંદ છે એ સારી રીતે તળાઈ ગયો છે। જો ગુંદ સારી રીતે ન તળાણો હોય તો ઘણીવાર એ મોઢામાં આવે ત્યારે કચકચ જેવું થાય છે। તો અહીંયા આપણે બીજું ઇન્ગ્રીડિયન્ટ્સમાં 75 ગ્રામ જેટલો માવો લીધેલો છે, અને એને ખમણીથી આ રીતે સારી રીતે ખમણી લીધેલો છે, જેથી એ અડદિયામાં તરત જ સારી રીતે મિક્સ થઈ જાય। માવો લેવો કમ્પલસરી છે, એનાથી તમારા અડદિયા જે છે એ એકદમ બજાર જેવા જ સોફ્ટ બનશે, માટે એને સ્કીપ નહીં કરતા। ડ્રાયફ્રૂટ્સ મસાલો તમે સ્કીપ કરી શકો છો, પરંતુ માવાને ખાસ લેજો। અહીંયા મેં ટોટલ 1/2 કપ જેટલા ડ્રાયફ્રૂટ્સ લીધેલા છે, તમે તમારી અનુકૂળતા પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો। ડ્રાયફ્રૂટ્સને આપણે નાના નાના આ રીતે કટકા કરી લેવાના છે, અથવા તો ડેકોરેશનમાં જો આખા જ રાખવા હોય તમારે તો એ રીતે પણ રાખી શકો છો। અને ત્યારબાદ આપણે અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલો અડદિયાનો જે ગરમ મસાલો આવે છે બજારમાં તૈયાર પેકેટવાળો, એ લીધેલો છે। તો ટોટલ આટલી વસ્તુઓની આપણે અડદિયા બનાવવા માટેની જરૂર પડશે। તો હવે આપણે અડદિયા બનાવવાનું સ્ટાર્ટ કરીએ। તો અહીંયા મેં ફરીથી બીજું 1/2 કપ જેટલું ઘી લઈ લીધેલું છે। ઘી થોડું ગરમ થાય એટલે આપણે તેમાં હવે અડદિયાનો જે ધાબો દીધેલો લોટ છે એને એડ કરી દઈશું। તમારા ઘરમાં કણીવાળા અડદિયા ભાવતા હોય તો આ સ્ટેજ પર ધાબા દીધેલા લોટને તરત જ એમાં ઘીમાં નાખી દેવાનો છે, પરંતુ જો તમારા ઘરમાં કણીવાળા અડદિયા ન ભાવતા હોય કે ન જમાતા હોય તો જે ધાબો દીધેલો લોટ હોય એને ઝીણી ચાળણીથી ચાળી લેવાનો છે, જેથી એ અડદિયા જે છે એ એટલા કણીવાળા નહીં બને। તો અહીંયા આપણે જે ધાબો દીધેલો લોટ છે એને સીધો જ આ રીતે ઘીમાં એડ કરી દીધો છે, અને તેને ઘીમાં સારી રીતે એક વખત મિક્સ કરી દઈશું, અને તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકી લેવાનું છે। ખાસ ધ્યાન રાખજો, અડદિયા બનાવવામાં ઉતાવળ નથી કરવાની। જે ગેસની ફ્લેમ હોય એ એકદમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે, કારણ કે અડદિયાનો જે આ લોટ છે એ જેટલો ધીમા તાપે શેકાશે એટલો જ એ સ્વાદમાં સારો બનશે। અને આ રીતે ચમચો દબાવી અને એને ચલાવી લેવાનું, જેથી આપણે જે ધાબો દીધેલા લોટની કણીઓ હોય એ પણ ભાંગતી જાય। આટલા લોટના અડદિયા શેકાતા એપ્રોક્સ મારે 1 કલાક જેટલો સમય લાગેલો।
અને આ લોટને ખૂબ જ સારી રીતે શેકાવા દેવાનો છે, કારણ કે જો એ સહેજ પણ કાચો રહેશે તો પણ આપણા જે અડદિયા છે એ સ્વાદમાં પ્રોપર જે અડદિયાનો ટેસ્ટ આવવો જોઈએ એવો ટેસ્ટ એમાં નહીં આવે. માટે એકદમ આ રીતે બ્રાઉન થઈ જાય એવો લોટ આપણે શેકવાનો છે. તો હવે અહીંયા 1 કલાક બાદ આપણો જે લોટ છે એ સારી રીતે શેકાઈ ગયો છે, તો એને તપેલામાં ટ્રાન્સફર કરી લઈએ, જેથી એમાં જે બીજી વસ્તુઓને એડ કરી છે તો એ એમાં આવી જાય. તો આ રીતનો એકદમ બ્રાઉન થઈ જાય ત્યારે જ આપણે તેને બંધ કરવાનો છે ગેસને, કારણ કે હજી પણ જ્યારે અડદિયા ઠંડા થશે અને તેમાં માવો આવશે તો એનો જે કલર છે એ થોડો વ્હાઈટ થઈ જશે. તો આપણે જે લોટ શેકેલો છે એને આ રીતે તપેલામાં લઈ લીધેલો છે અને ત્યારબાદ હવે આપણે તેમાં સૌથી પહેલાં ગુંદ એડ કરીશું. ગુંદ જો તમને આખો જ ન ભાવતો હોય તો આ સ્ટેજ પર તમે એનો થોડો ભૂક્કો કે અધકચરો કરીને પણ નાખી શકો છો. તો એને પણ આપણે એક વખત ચલાવી લઈશું અને ત્યારબાદ જે આપણે ખમણેલો માવો છે એને એડ કરી દઈશું. ગરમ ગરમ અડદિયાના લોટમાં ગુંદ અને માવો સૌથી પહેલાં નાખવાનું છે, જેથી એ ગરમ લોટમાં થોડું ઘણું શેકાઈ જાય. તો માવાને પણ સારી રીતે મિક્સ કરી દીધો છે. હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું અને ડ્રાયફ્રૂટ્સને પણ એક વખત સારી રીતે ચલાવી લઈશું અને ત્યારબાદ આપણે તેમાં જે અડદિયાનો ગરમ મસાલો છે એ એડ કરી દઈશું. તમે જો એ ન નાખો હોય તો સ્કીપ પણ કરી શકો છો અને તેની જગ્યાએ સૂંઠ, પીપળી મૂળ એ પણ તમારી અનુકૂળતા પ્રમાણે એડ કરી શકો છો આ સ્ટેજ પર. તો અહીંયા અડદિયો શેકાઈ ગયો છે, તો હવે આપણે તેની ચાસણીની તૈયારી કરી લઈએ. તો એના માટે આપણે સૌથી પહેલાં એક પેનમાં 1.5 કપ જેટલી ખાંડ લેશું. આ મેઝરમેન્ટથી તમે બજારમાં જેટલા ગળા અડદિયા મળે છે એટલો ગળપણવાળા બનાવી શકશો, પરંતુ જો તમારા ઘરમાં વધારે કે ઓછા ગળપણવાળા ખવાતા હોય તો તમે ખાંડનું પ્રમાણ એ રીતે રાખી શકો છો. 1.5 કપ ખાંડની સામે અહીંયા મેં અડધો કપ જેટલી પાણી લીધેલું છે. તો ખાંડ ડૂબે એટલું જ આપણે પાણી લેવાનું છે અને ચાસણીને આ રીતે એક જ સાઈડ ચલાવવાનું છે. ખાસ યાદ રાખજો, જ્યારે પણ કોઈ પણ ચાસણી બનાવતા હોય તમે ત્યારે તેને હંમેશા એક જ ડાયરેક્શનમાં ચલાવવી. તો અહીંયા ધીરે ધીરે આપણી જે ચાસણી છે એ ખાંડ ઓગળતી જાય છે અને હવે જે આપણી ચાસણી છે એ ધીરે ધીરે ઉકળવા લાગી છે અને થોડી આ રીતે ઘટ થઈ છે. તો આ જે સ્ટેજ છે એ હજી શરૂઆતનું છે. અહીંયા હું તમને બતાવું, એનો જે તાર છે એ તાર બને તો છે પરંતુ તરત જ તૂટી જશે. મીન્સ કે હજી આપણી જે ચાસણી છે એ પ્રોપર તૈયાર નથી થઈ. તો હજી પણ આપણે ચાસણીને થોડી ઉકળવા દઈશું. તો આ રીતે થોડી થોડી વારે વચમાં ચલાવતા જવાનું અને ચેક કરતા જવાનું. તો થોડી જ વારમાં તમે જોશો તો અહીંયા જે આપણો તાર છે એ આખો તાર બની જાય છે, પરંતુ અડદિયા બનાવવા માટે 1.5 તારની ચાસણી જોશે. તો અહીંયા 1 તારની ચાસણી તો થઈ ગઈ છે, પરંતુ 1.5 તારની બનાવવા માટે હજી પણ એને થોડી વાર આપણે ઉકાળશું. તો હવે અહીંયા આપણી જે ચાસણી છે એ આ રીતે એકદમ રેડી થઈ ગઈ છે. તારને 2 આંગળીઓ વચ્ચે આ રીતે લાંબો કરીએ તો પણ તૂટતો નથી. મીન્સ કે આપણો જે 1.5 તારની ચાસણી છે એકદમ રેડી થઈ ગઈ છે. તો આપણે ચાસણીને જે અડદિયો બનાવી અને તૈયાર કર્યો છે તેમાં એડ કરી દઈશું. એડ કરી અને તેને સારી રીતે ચલાવી લેશું. જ્યારે પણ આપણે ચાસણીને નાખીએ ત્યારે તરત જ આપણે કોઈ વાસણમાં તેને ઠારી નથી દેવાનું, પરંતુ આ રીતે થોડીવાર ચલાવી લેવાનું છે, જેથી એ ફટાફટ ઠરી જશે અને એ થોડું જાડું થઈ જશે અને જલ્દીથી તમે જે વાસણમાં ઠારો એમાં સેટ થઈ જશે. તો આ રીતે થોડી જ વારમાં તમે હલાવતા જશો તો તમે જોશો તો એનું જે ટેક્સચર છે એ થોડું ઠીક થઈ જશે. અને મેં આગળ જેમ જણાવેલું એમ તમને આખો ગુંદ ન ભાવતો હોય તો ચમચાની મદદથી આ રીતે થોડો દબાવી અને ભાંગી શકો છો. તો અહીંયા થોડી જ વારમાં જોશો તો આ જે આપણું મિશ્રણ છે એ થોડું ઘાટું થઈ ગયું છે. તો હવે આપણે તેને ઠંડુ કરી લઈએ. તો અહીંયા મેં એક કેક ટીન લીધેલું છે અને એમાં મેં ઘી લગાવી દીધેલું છે. તો આપણે જે અડદિયો છે એને એમાં ઠંડો કરવા માટે રાખી દઈશું. તો આ રીતે બધા જ અડદિયાનો જે લચકો છે એને કેક ટીનમાં સારી રીતે પાથરી દઈશું અને ઉપરથી થોડું ગાર્નિશિંગ માટે તેમાં કાજુ અને પિસ્તાની કતરણને ડેકોરેશન કરી લઈશું. તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સનું ડેકોરેશન કરી શકો છો અથવા તો ટોટલી તેને સ્કીપ પણ કરી શકો છો. અડદિયો થોડો ઠંડો થાય એટલે આપણે તેમાં આ રીતના કાપા લગાવી દઈશું. તો હવે આપણો જે અડદિયો છે એ સરસ મજાનો ઠંડો થઈ ગયો છે. તો એને આપણે એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો નાના મોટા સૌને ભાવે એવો આપણો જે ટેસ્ટી એવો અડદિયા પાક અહીંયા તૈયાર થઈ ગયો છે, જે એકદમ બજારમાં મળે છે એવા જ ટેક્સચરવાળો બન્યો છે અને એવા જ ટેસ્ટવાળો.
તો આ શિયાળામાં તમે પણ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. તમારી આ રેસીપી કેવી બને છે અને સાથે જ તમને મારી આજની આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય અને હજુ સુધી જો મને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને સાથે જ બાજુમાં જે ઘંટડીની નિશાની છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી નવી નવી રેસીપીઓની જાણકારી તમારી પાસે આવી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.